અત્યારે આપણે હવે શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર આપણે ગઈકાલે ચર્ચા કરી હતી, ત્યાં આગળ ચલાવશું. ગઈકાલે આપણે જોઈ ગયા કે 17મો અધ્યાયના પહેલા શ્લોકમાં અર્જુનનો પ્રશ્ન છે, કારણ કે 16મા અધ્યાયમાં છેલ્લા શ્લોકમાં ભગવાને એ કીધું હતું દેવાસુર સંપત્તિઓમાં દેવી સંપત્તિ અને આસુરી સંપત્તિ વિશે 16મા અધ્યાયમાં આપણે ગયા શિબિરમાં જોયું હતું. એમાં એમ કે શાસ્ત્ર વિધિ અનુસાર શું કરવું શું ન કરવું, જે કંઈ આપણે સાધના કરીએ કે જે કંઈ કરતા હોય આપણા કલ્યાણ માટે, આપણા શ્રેય માટે, મુક્તિ માટે, મોક્ષ માટે, તો એમાં શાસ્ત્રના વિધિ અનુસાર થવું જોઈએ, તો એમ કે એની પ્રાપ્ત થાય સિદ્ધિ, એટલે કે મુક્તિ કે મોક્ષ કે પરમ આનંદ કે તૃપ્તિ થાય. એ શાસ્ત્ર વિધિ અનુસાર થવું જોઈએ એવું ભગવાન કૃષ્ણ બોલ્યા. એટલે પછી અર્જુનને પ્રશ્ન થયો કે શાસ્ત્રને વિધિ તો મોટાભાગના તો જાણતા ન હોય, અને છતાંય એની શ્રદ્ધાપૂર્વક કોઈને કોઈ દેવોને ઉપાસના એવું કરતા હોય, તો એનું શું થાય એમ? કારણ કે આગલા અધ્યાયમાં કીધું હતું કે આસુરી સંપત છે, જે આસુરી એટલે કે શાસ્ત્ર અનુસાર ન જીવતા એની તો અધમ દિશામાં જાય. તો અહીંયા તો કરે તો ખરે ને શ્રદ્ધા તો છે, પણ એની સમજણ પ્રમાણે કરે, શાસ્ત્ર અનુસાર નહીં. જે કંઈ પરંપરાથી વારસામાં એને સમજણ મળી હોય અથવા તો આજુબાજુ બધા કરતા હોય તે જોઈને કરતા હોય, એમ જે પોતાને સમજણ હોય એ પ્રમાણે કરતા હોય. ને એમાં ઈશ્વર શું છે, ઈશ્વરના સ્વરૂપના આ બધું તો જાણતા ને, એટલે કોઈને કોઈ ઈશ્વરના કોઈ સ્વરૂપ એટલે કે એને વિભૂતિ કહેવાય, દેવોને કોઈને કોઈ દેવની ઉપાસના કરતા હોય. એની શ્રદ્ધા એટલે એની માન્યતા પ્રમાણે, એ શ્રદ્ધા એટલે કે માનવું, એને જે સમજણ જેવું માનતા એવું કરતા હોય. તો અર્જુનનો પ્રશ્ન જ આ હતો કે તો પછી એનું શું થાય, એની ગતિ શું થાય, એની સ્થિતિ શું થાય સંસારમાં, પછી જેવું કરે એવું પછી એને કર્મનું ફળ શું મળે, એટલે કે એની ગતિ શું થાય. એટલે એ પ્રશ્નના અનુસંધાનમાં આજે હવે બીજા શ્લોકમાં ભગવાન કૃષ્ણ એને જવાબ આપે છે, પ્રત્યુત્તર આપે છે. એના ઉપર આપણે ચર્ચા કરશું. શાસ્ત્ર વિધિને ન જાણવા છતાં પણ મનુષ્ય માત્રમાં કોઈને કોઈ પ્રકારની સ્વભાવજનિત શ્રદ્ધા તો રહે જ છે. સ્વભાવજનિત એટલે એની પ્રકૃતિમાં એ અનેક જન્મોથી જીવતો આવે તો એટલી પ્રકૃતિ બની ગઈ, ગયા જન્મોમાં કંઈક કર્યું એ કરતો આવે, એટલે એની જે સંસ્કારો અંદર પડ્યા આગલા જન્મોમાં એ પ્રમાણે એને એવી એક સમજણ માન્યતાઓ આ તે એની દરેક વ્યક્તિની પોતપોતાની માન્યતાઓ કે સમજણ કે શ્રદ્ધા એવી કોઈને કોઈ હોય જ છે. આ એવી શાસ્ત્ર અનુસાર શ્રદ્ધા ન હોય એટલે કે એ પ્રમાણે એટલી એની સમજણ ન હોય, પણ એની જે કંઈ સમજણ છે એ પ્રમાણે માનતા તો હોય. માનવું એટલે શ્રદ્ધા. સંશય રહિત વિશ્વાસ એ શ્રદ્ધા કીધી શાસ્ત્રમાં. એટલે તો શ્રદ્ધાની વ્યાખ્યા એ આપી કે શાસ્ત્ર વચન અને ગુરુ વચનમાં વિશ્વાસ રાખવો એ શ્રદ્ધા. એમાં સંશય ન કરવો, કે સંશય મન કરાવે તો હવે એમાં સંશય કરીએ તો આપણે એનું ફળ ન મળે. એટલે અહીંયા કહે કે કોઈને કોઈ પ્રકારની સ્વભાવજનિત શ્રદ્ધા તો એમાં હોય મનુષ્યોમાં. તો એ શ્રદ્ધાના ભેદ બતાવે, 3 ભેદ. આપણી પ્રકૃતિ 3 ગુણવાળી છે. આ જગત આખું ત્રિગુણી માયા આપણે કહીએ ને, પ્રકૃતિ ઈશ્વરની જે શક્તિ છે, માયા કયો, પ્રકૃતિ કયો, શક્તિ કયો, તો એ 3 ગુણવાળી છે. આપણે તે ત્રિગુણી માયા. આ 3 ગુણનું આખું બ્રહ્માંડ બનેલું છે. એમાં 3 ગુણમાં આખું આવી ગયું. 3 ગુણથી પર છે એ પરમાત્મા છે, ગુણાતીત, નિર્ગુણ. પણ જે ગુણ છે એ પ્રકૃતિના છે. તો એ ઈશ્વરીય શક્તિ છે. એમાંથી આ બધું સર્જન થાય. એની સામે જે કંઈ દ્રશ્યમાન જગત છે, આપણે અમુક દેખાય અમુક નથી દેખાતું, સૂક્ષ્મ ઘણું છે, પણ એ બધું પ્રકૃતિમાં ગણાય. એટલે પ્રકૃતિ અનુસાર શ્રદ્ધા દરેકમાં ભેદ પડતા જાય. શ્રદ્ધા હોય, ત્યાગ હોય, એનો બીજા બધા જે કંઈ તપ હોય, આ બધી જુદી જુદી દાન છે, આ બધા આવશે વર્ણનમાં. એ બધા પ્રકૃતિ અનુસાર ભેદ પડે. દાન તો બધા દેતા હોય, ત્રણેયની પ્રકૃતિ જુદી, એટલે એની પાછળની સમજણ શ્રદ્ધા હોવાની જુદી જુદી, એવી માન્યતા હોવાની જુદી હોય. કરતા તો ત્રણેય હોય. તો અહીંયા કે પ્રકૃતિના 3 ગુણ અનુસાર અહીંયા પણ શ્રદ્ધાના પણ 3 ભેદ થાય. શ્રી ભગવાન વાચો ત્રિવિધા ભવતી શ્રદ્ધા દેહિનામ સા સ્વભાવજ
સાત્વિકી રાજસી ચૈવ તામસી ચેતિ તામ શૃણુ. ભગવાન કહે કે માણસોની તે સ્વભાવમાંથી જન્મેલી શ્રદ્ધા સાત્વિકી અને રાજસી અને તામસી એમ ત્રિવિધા ભવતી શ્રદ્ધા દેહી નામ સા સ્વભાવ. એટલે કે શ્રદ્ધા ત્રણ પ્રકારની હોય છે. તે શ્રદ્ધા કઈ છે તો કે સંગજનિત છે, શાસ્ત્રજનિત છે, સ્વભાવજનિત છે. તો કહે છે કે તે સ્વભાવજનિત છે, અર્થાત સ્વભાવથી પેદા થયેલી સ્વતઃ સિદ્ધ શ્રદ્ધા છે. તે ન તો સંગથી પેદા થયેલી છે અને ન શાસ્ત્રોથી પેદા થયેલી છે. તેઓ સ્વાભાવિક આ પ્રવાહમાં વહી રહ્યા છે અને દેવતા વગેરેનું પૂજન કરી રહ્યા છે. એટલે એને સ્વાભાવિક એટલે સ્વભાવ. હવે સ્વભાવ કોને કેવો? આપણું અંતઃકરણ એ સ્વભાવ, પ્રકૃતિ. આખું આમ તો શરીર બધું પ્રકૃતિમાં જ આવી જાય, પણ અંતઃકરણ છે એને મનનો જે સંસ્કારો છે એવો સ્વભાવ બને છે. અને સંસ્કારો કેવાય તો જે કંઈ અનાદિથી જેવું આપણે જીવન જીવતા આવ્યા, જેવા આપણે કંઈક અનુભવ લીધા છે, એ બધાના સંસ્કાર પડ્યા, ભોગના યોગના જે કંઈ હોય, તો એ સંસ્કારનો અંદર જે સંચિત સંસ્કારો છે એ સંસ્કાર જ સ્વભાવ બની ગયો. એટલે કે એ અનુભવને જેવા લીધે એવો પોતે હવે એવી એની સમજણ, એવો એનો વિકાસ, જે માન્યતાઓ આતે એવી એની બની ગઈ. એવી રીતે વિચારે, એવી રીતે બોલે, એવો વ્યવહાર કરે, એવી એની પછી જીવન જીવે છે. એનું પરિણામ જીવનમાં આપે એવું એને પ્રાપ્ત થાય, ફળ જે કંઈ કહેવાય. અને પછી અંતે એ સ્વભાવ પ્રમાણે જેવી એની શ્રદ્ધા જેવા કર્મ ને એનો ઈચ્છાઓને ભાવોને વાસનાઓ હોય એ પ્રમાણે પાછું એનું મૃત્યુ વખતની આગળ ગતિ થાય. તો એ પ્રમાણે અહીંયા ભગવાને એને સ્વભાવજનિત કીધી. દેવતાઓ અહીંયા જો ઈશ્વર નહીં, આપણે એને માટે આપણે પરમ તત્વને એ બધી વિભૂતિ કહેવાય. ઈશ્વરની વિભૂતિ એટલે એના જુદા જુદા રૂપ આ બધા નામ રૂપ બધું છે ને. કારણ કે આપણે તો કોઈક ને કોઈક રૂપને જ ઉપાસીએ. અને એ રૂપ છે એ મર્યાદા છે. રૂપ છે આકારની એક મર્યાદા થઈ ને, તો એની મર્યાદિત શક્તિ હોય ને, એ આપણે એને કદાચ એની પૂજન શ્રદ્ધા કરીએ તો આપણા શ્રદ્ધા એવા આપણી થઈ જાય. એટલે કે આપણે એ દેવને પ્રાપ્ત થાય, દેવલોક હોય આ તે થાય, અને એની મર્યાદામાં જે કંઈ એની મર્યાદિત શક્તિ હોય એ પ્રાપ્ત થાય એવી. પણ મુક્તિ જો જોઈતી હોય તો સંપૂર્ણ સમસ્તીને પરમાત્મા માની અને એ ભાવથી પૂજન કરીએ તો દ્વૈત ન રહે, અદ્વૈતમાં જાય. આ વિભાજિત છે, ભેદ રહે છે આમાં. કારણ કે અમારો કુળદેવ જુદા, તમારા જુદા, અમારો ભગવાન જુદો, તમારો ભગવાન જુદો, એ બધું જુદું જુદું છે. જે ભેદ બુદ્ધિ છે એને લીધે કોઈ આપણે મુક્તિ ન મળે. મોક્ષ મુક્તિ જેને કીધું એ એવી રીતે પ્રાપ્ત ન થાય. નવમા અધ્યાયમાં ભક્તિના બોલવામાં આવે ને કે આપણે એ શાસ્ત્ર વિધિ હું તો કે બધું પરમાત્મા છે એ ભાવો બધે. ભલે તમે પાણાને આપણે પૂજીએ, ઝાડને પૂજીએ, પાણાને પૂજીએ, ગમે એને પૂજીએ, પણ ત્યારે એમ જ માનવાનું કે એ ભગવાન જ છે અને એ ભગવાનનું સ્વરૂપ છે. એમાંય ભગવાન છે, પણ ખાલી એટલો જ ભગવાન નથી. આ સર્વ કાંઈ ભગવાન છે. સમગ્ર સૃષ્ટિ છે એ ભગવાનનું જ વ્યક્ત રૂપ છે. એટલે એમાં ભેદ ન હોવા જોઈએ. આ તો પ્રતીક છે. કોઈ એક આપણે કોઈ સ્વરૂપને એના રૂપને પૂછીએ ને, એ પ્રતિકાત્મક ઉપાસના કીધી. એ જે અનંત પરમાત્મા સમષ્ટિ રૂપ છે ને એનો એક પ્રતિકાત્મક, આપણને કંઈ સામે પ્રતીક જોઈએ, આપણે મનને સ્થિર કરવા, શ્રદ્ધા ભાવ કરવા એક પ્રતીક જોઈએ સામે. કારણ કે આપણે સીધા નિરાકારને સમજી ન શકતા, ધ્યાનમાં અંતર સીધા પ્રવેશી ન શકતા. તો એ એટલા માટે નામ રૂપ એને આપણે ભક્તિ કીધી. સગુણ સાકાર એટલે એ ત્રણ ગુણ તો હોય એટલે સગુણ કહેવાય, અને આકાર કંઈક હોય એટલે એને સાકાર કહેવાય. પછી ગમે તે આકાર હોય, આપણી શ્રદ્ધાની વાત છે. આકારથી ફેર નથી પડતું કે આ મોટો આકાર છે એટલે વધારે સારો, નાનો આકાર છે એટલે આ નાનો ભગવાન, મોટો ભગવાન, એવું નથી. પણ એવી રીતે એ પ્રતિકાત્મક ઉપાસના બે પ્રકારની, પ્રતિક ઉપાસના અને અહંગ્રહ ઉપાસના. દર્શનોમાં આવું એક પ્રતિક હોય અને એમાં ધીરે ધીરે આપણે ભાવ કરીએ કે ભગવાન એમાંય છે. સમજણ આ હોવી જોઈએ કે એમાંય છે ભગવાન. પાણો ભગવાન નથી, પાણો તો કાલે નહીં દીધું, ભગવાન થોડો નાશ થાય. એમાં ચૈતન્ય છે એ છે ને, એનું જ આ પથ્થર એનું પ્રગટ રૂપ છે. એવી સમજણપૂર્વક કોઈ પણ પ્રતિકની ઉપાસના થાય તો ધીરે ધીરે આપણું મન પણ સ્થિર થાય, એકાગ્ર થાય અને અંતઃકરણની શુદ્ધિ થાય.
અંતઃકરણ શુદ્ધિ થાય તો જ આપણે કંઈક આગળ આગળ સમજણ આવે સમજવાની. તો પછી આપણે એવી સમજણ ધીરે ધીરે ઊભી થાય કે ભાઈ ભગવાન સર્વમાં હોય ને આમાંય હોય, તો પછી મારામાં ન હોય. આ પથ્થર જળ છે એમાંય ભગવાન છે, તો હું જીવતો જાગતો છે મારામાં ન હોય. અને બધું પરમાત્મા હોય તો હું નહીં, હું પરમાત્મા. તો એ સમજણપૂર્વક પછી અહંગ્રહ ઉપાસના એટલે કે એ જે પરમાત્મા જે કંઈ છે એ હું એ જ છું. આત્મા સ્વ પરમાત્મા અહમ બ્રહ્માસ્મિ અયમ આત્મા બ્રહ્મ, મારું સ્વરૂપ એ જ છે. તો એ સમજણ જ્યારે આવે ત્યારે પછી હું કોણ ની ખોજ થાય. હું જો એ હોય તો હું કોણ, મારું સ્વરૂપ હું. એ અંતર્મુખ થવું એ અહંગ્રહ ઉપાસના. એ પછી એ નિરાકારની વાત આવી ગઈ જ્ઞાન માર્ગ. કારણ કે આખરે આકાર તો આસનો છે. કોઈ પણ આકાર હોય એ માયાનો અંશ કીધો. એટલે બ્રહ્મા વિષ્ણુ બે સુધી બધા સગુણ સાકાર જ છે, તો એ બધાય ખડખડી જાય. પૂરું જ્યારે લય થાય ત્યારે કોઈ રહેતા નથી, અંકેલાઈ જાય બધું મૂળ પ્રકૃતિમાં ઈશ્વરનું. ઈશ્વર નિરાકાર છે પણ સગુણ તો છે, અને બ્રહ્મ છે આત્મા એ શુદ્ધ ચૈતન્યમાં કોઈ ગુણ નથી. ગુણ આતી અથવા નિર્ગુણ આપણે જેને કહીએ. તો એ એવી સમજણપૂર્વક થાય તો અંતે એ પરમ તત્વ છે એ કોઈ જોવાનો કે દ્રશ્ય નથી, નિરાકાર છે. એટલે એ કોઈ બુદ્ધિ મનથી ઇન્દ્રિયોનો વિષય બને ને આપણે એને જાણી ન શકીએ. એટલે એ જે આત્મા પરમાત્મા છે નિરાકાર, એ આપણા આત્મા રૂપે જ અનુભવી શકાય. એટલે એને અનુભવવાનો વિષય કીધો, જાણવાનો વિષય નહીં. જાણી ન શકાય, કારણ કે જાણ્યું તો એ અન્ય થઈ ગયું. હું જાણવા વાળો, પાછું મેં કંઈક જાણ્યું, બે થઈ ગયું ને. તો જાણવાનું એટલે કે એ અગમ અગોચર કીધું પરમાત્માને. અગમ એટલે ગમ ન પડે, એટલે કે જાણી ન શકાય. કારણ કે જાણવાવાળો પોતે છે, કોઈ જાણવાની વસ્તુ નથી. બીજો હોય ને તો આપણે જાણી શકીએ. જે આપણે જણાવીએ હંમેશા અન્ય હોય આપણાથી, અને જાણવાવાળું જાણવાનું બે અલગ હોય. તો એટલે કીધું કે જે જણાતું એને છોડતા જાઓ. આ જ્ઞાન માર્ગનો સિદ્ધાંત આ છે. આપણે કે નેતિ નેતિ, તો આ નહીં. કારણ કે એ સામે દેખાય એટલે એ નથી, અને દેખવાવાળો સાચો છે, દેખવાવાળો હું છે, એ મારું સ્વરૂપ છે. તો જે દેખાતું એને છોડતા જાય તો અંતે જે દેખવાવાળો છે એ વેદાંતનું મુખ્ય સિદ્ધાંત કે દ્રશ્ય હોય માયા હોય. પછી ભગવાન સામે દેખાય તો એ એક દ્રશ્ય, એ પણ દેખવાવાળો તો હું છે ને, સામે દ્રશ્ય છે. એ આકાર સામે ભગવાન રૂપે કદાચ આવે તો એ પણ જ્ઞાનની રીતે તો એને એમાં કઈ મન લગાડવાની જરૂર નથી. જે દ્રશ્ય હોય એના તરફથી મન હટાવતા જાઓ અને સતત એ વિચાર કરતા રહ્યો કે આ દેખાય તો સારું, કોઈ કોણ દેખે એને. તો આપણે તરત અંદરથી જવાબ કે હું દેખું, તો એ હું કોણ, દેખવાવાળો હું કોણ. એમ આપણે ખાલી આ દ્રશ્ય ને શરીર એ દ્રશ્ય છે. આત્માને માટે તો શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો આ બધી પણ દ્રશ્ય જ કહેવાય. આપણે શરીરને દ્રષ્ટા માની લઈએ એ ખોટું છે. આત્મા દ્રષ્ટા છે. આ વિષયોને મન જાણે, ઇન્દ્રિયો જાણે, ઇન્દ્રિયોને મન જાણે, મનને બુદ્ધિ જાણે, પછી સર્વને જાણનારો આત્મા છે, સાક્ષી આપણું સ્વરૂપ છે. અહીં બધા રૂમમાં બેઠા હોય, પેલું છેલ્લું બેઠો હોય બધાને જોઈ શકતો હોય, આગળ બેઠો હોય પાછળ વાળું નથી. છેલ્લે જે બેઠો હોય એ બધાને જોઈ શકતો હોય. એટલે આત્મા સર્વને જાણે. આત્મા પછી પાછળ કોઈ બીજો એને જોવાનું જાણવાનું, એ અંતિમ જાણવા વાળો છે. એને પછી કોઈ બીજો જાણવા વાળો નથી. એ પોતેથી બીજો એની ઉપર કોઈ એને જાણવા વાળો એવો નથી. અંતિમ સાક્ષી આત્મા. અને એ આત્મા આત્માથી જ જણાય. એને પછી જાણવાનો કોઈ આ બુદ્ધિ મન ઇન્દ્રિયો એનો વિષય ન બને. એટલે કીધું અપરોક્ષ અનુભૂતિ, એટલે સાક્ષાત અનુભવ થાય કે હું આ છું. એ તો આવે ને આપણે વેદોના માર્ગ કેવી તો આવે. અયમ આત્મા બ્રહ્મ, એટલે કે આત્મા એટલે કે હું બ્રહ્મ, અહમ બ્રહ્માસ્મિ, પ્રજ્ઞાનમ બ્રહ્મ, એટલે કે ચૈતન્ય રૂપ હું છું, એ બ્રહ્મ છે. એ બધા અનુભવના ઉદ્ગાર છે કે હું વાક્ય. તો એવી રીતે જાણી શકાય. અને એ જાણ્યા પછી મુક્તિ થાય. તો અંતે જેને મોક્ષ જોઈએ, મુક્તિ જોઈએ, એને તો આવી રીતે શાસ્ત્રો વિધિ પ્રમાણે આ બધા માન્યતાઓ આપણી એવી છે, એવી આપણી પ્રમાણે સાધના આપણું જીવન બને તો થાય. આ જે મર્યાદાથી એક મર્યાદિત એની ભગવાનની શક્તિને પૂજીએ તો આપણને એટલું પ્રાપ્ત થાય, મર્યાદિત હોય પ્રાપ્ત થાય. અને એ ભેદ તો રહ્યા ને, ભેદ બુદ્ધિ છે ત્યાં સુધી આપણને પૂરું જ્ઞાન નથી. અભેદનું પરમ તત્વનું જ્ઞાન નથી. એટલે દ્વૈત એને કીધું. દ્વૈત ક્યાં સુધી રહે? જ્યાં સુધી હું ને તું અથવા હું ને કંઈક બે રહીએ ત્યાં સુધી દ્વૈત છે. જ્યારે પોતાને જાણી લે ત્યારે બે છે એવો ભ્રમ જ રહ્યો છે કે આત્મા તો સર્વની અંદર એક જ છે, આત્મા અનેક છે નહીં, અને અનેક દેખાય છે એ પણ
એ ઈશ્વરના જ વ્યક્ત રૂપ છે બધા. એટલે અંતે ભેદ નથી, કોઈ અનેક નથી. અનેક દેખાય એ આપણી સમજણ માટે, આપણી મન બુદ્ધિ ઇન્દ્રિયોની એક મર્યાદા છે સમજવાની, જોવાની. આપણે તો ક્યાં જોઈએ એ બધું સાચું, પણ જોવાની આંખ જ એક તો ખોટી. આંખે માયા છે. ઇન્દ્રિયો, મન, બુદ્ધિ જેના દ્વારા જણાય એ બધા પણ ખોટા જ છે, કાલ્પનિક છે. અને એ જાણવા વાળો અહંકાર છે એ પણ ખોટો. એટલે એ બધા માયાનો ભાગ છે. તો એના દ્વારા તો પરમ તત્વ ક્યાંથી જાણે? એટલે જોવું એ કોઈ પ્રમાણ નથી. વ્યવહારમાં હાલે કે નજરે જોઈએ તો માનીએ, વ્યવહારમાં છતાંય બુદ્ધિશાળી માણસો તો કે જોયું હવે માની ન લો. ક્યારેક જોયું એમાં ભૂલ થાય, હા ભણેલામાં તો ભૂલ થાય ગોટાળો, પણ જોયામાં ઘણી વાર ભૂલ ખાઈ જાય છે કે જોયું એટલે જેવું દેખાતું એવું ન હોય. તો આધ્યાત્મિક રીતે તો જે દેખાય ગયું એટલે આપણે આત્મસતત આવીએ એમાં એ તો છે. મનોબુદ્ધિ અહંકાર ચિંતાની નામ એવું નથી. કારણ કે મનને તો આપણે જાણીએ, મારું મન અશાંત છે, મારું મન દુઃખી છે. એનો મતલબ એમ કે હું જુદો ને, મારું મન તો હું જુદો નહીં. આત્મા એને જાણવા વાળો એ વિચારોને આપણે જે મન બીજું કઈ નહીં, વિચારોને યાદોને જે અંદર ભાવ ઉઠે આપણે એને પાછા જાણીએ છીએ. અંદર કેવા ભાવ ઉઠે, કેવા વિચારો, યાદો, કલ્પનાઓ, સ્મૃતિઓ એ બધું આવીને જતો રહીએ. તો એ બધા એને જાણીએ એટલે આપણે મનથી પણ અલગ છે. બુદ્ધિમાં તર્ક ઉઠે. ઘણી વાર આપણે કઈ નિર્ણય જ ન લઈ શકતા, બુદ્ધિ બેર મારી ગઈ. આપણે કે મારી બુદ્ધિ બેર મારી ગઈ, કઈ નક્કી નથી થતું. તો એનો મતલબ કે બુદ્ધિને પણ આપણે જાણીએ છીએ. જાણવા વાળો બુદ્ધિને જાણે છે, મનના વિચારો છે એને જાણે. આ ઇન્દ્રિયોમાં કંઈક મારો કાનમાં સંભળાતો ને તમને ઝાંખું પૂછે તો ઇન્દ્રિયોને આપણે જાણીએ. તો સામે વિષયોને જાણીએ. એમ બધું જે જણાયેલું એ આપણે આત્માથી બધું અલગ છે. મૂળ મુદ્દો આમાં સમજો, કારણ કે શરીરને આપણે હું માન્યા કરીએ. આ દ્રશ્યને તો આપણે જે સ્વીકારી લઈએ કે અલગ છે, પણ શરીરને પાછા હું કર્યા કરીએ એ પણ અલગ છે. આવી રીતે સમજણપૂર્વક થાય તો આપણે આ બધી શ્રદ્ધા સમજણ આપણે એના માટે અહીંયા સત્સંગ કરીએ, સાધના કરીએ, શિબિરો કે આપણી સમજણ બદલાવા માટે, આપણી શ્રદ્ધા બદલાવા માટે. આપણે તો કંઈક માની લીધું હતું. આપણે પહેલા એવા હતા, વડીલો કંઈ ઘરમાં બધા માનતા, નાના છોકરાઓને એ જોતું એ પણ એવું જ કરવા માંડે. પછી આજુબાજુ કરતા હોય તો એનું જોવે, એની કંઈક સ્વભાવગત છે, કંઈ સમજણ હોય એવું એ માને. ને ઘરમાં મા બાપ કરતા કહેતા હોય તો અમુક ન માને. અમુક છોકરા કહી દે એ ડોહા કરે, હું ન માનું, નહીં માને, એનો સ્વભાવ જુદો છે. એટલે એ બધું તો આપણામાં હોય, પણ એ ખરેખર વાસ્તવિક હું માનું, શ્રદ્ધા, માન્યતા. શ્રદ્ધા એટલે માનવું. તો આ બધા નથી. આપણે સમજણ બદલાય કે આપણે તો એમ માનતા હતા કે ભગવાન આવો અથવા તો ભગવાન નથી, જે કંઈ આપણે માનતા હોય એ માન્યતાઓ. આ બધા સત્સંગથી, શાસ્ત્રો આ બધા જાણીએ, ગુરુ શરણે જઈએ, આપણે વાસ્તવિકતાનું જે સમજાવે તો આપણે આપણી સમજણ બદલાય, માનવાનું આપણું બદલાઈ જાય. એટલે કે શ્રદ્ધા, માનવું એટલે શ્રદ્ધા. એ મનથી જેવું માનીએ એવો આપણે એવો અનુભવ થાય. આ મનનો પાછી પ્રકૃતિ એવી છે. તો માનવીયતા બદલાવા માટે જ આ બધું છે. એટલે એ આપણી શ્રદ્ધા, સાચી શ્રદ્ધા આપણે ત્યારે આવે ત્યારે આપણે એ માનવાથી જ જ્ઞાન નહીં થાય. ભક્તિમાં માનવાને વધારે પ્રાધાન્ય આપ્યું, જ્ઞાનમાં તર્કને જાણવાને વધારે પ્રાધાન્ય આપ્યું. પણ અંતે દ્રઢપણે જો માનીએ, શ્રદ્ધા ન કે એકદમ કડક શ્રદ્ધા હોય તો એ માનવા પ્રમાણે જાણવાનું થાય, અને જાણીએ એટલે માનવાનું થાય. એમાં પૂરક છે એકબીજાના. ભક્તિમાં માન્યતાને પ્રાધાન્ય, જ્ઞાન માર્ગમાં જાણવાને પ્રાધાન્ય. આપણે તરત કહીએ કે ભાઈ આપણે જાણ્યા હોય ન માનીએ. ન ઘણી વાર કહેતા એ બધા અંધશ્રદ્ધાળુ છે કે એમ થોડું માની લેવાય. હવે એ માન્યતા છે. અહીંયા આધ્યાત્મ રસ્તે તો શ્રદ્ધા સિવાય બીજું હાલે નહીં નથી. કારણ કે એ કોઈ જાણી શકે એવું તો નથી, જાણવાનો વિષય તો નથી બનતો ને. એટલે સમજાતું જાય, માનતા જાય, સમજાતું જાય, એમ ધીરે ધીરે ક્રમે કરીને આપણે આગળ વધીએ અર્થથી. એટલે કે સ્વભાવજની શ્રદ્ધા પાછી 3 પ્રકારની હોય: સાત્વિકી, રાજસી અને તામસી. એ 3ને અલગ અલગ આપણે સમજવાનું છે. આગળનો શ્લોક જે અર્જુનનો પ્રશ્ન હતો ને એમાં કે એમાં સત્વમ અહો રજસ્તમ એમ અર્જુન પૂછે ને તો એમ કે એમાં એનું તાત્પર્ય છે કે અર્જુનની દ્રષ્ટિમાં તો સત્વમ
થી એટલે કે દૈવી સંપત્તિ અને રજસ્તમ એટલે કે આસુરી સંપત્તિ, આ બે જ વિભાગ છે. અને ભગવાન પણ બંધનની દ્રષ્ટિએ રાજસી તામસી બંને આસુરી સંપત્તિ જ માને છે. આપણે આગળ 16મા અધ્યાયમાં જોઈએ કે આસુરી સંપત્તિ વાળા કહેવાય એ રજોગુણ તમોગુણ વાળા બધા આસુરી સંપત્તિ, અને સત્વ ગુણ પ્રધાન જે સાત્વિકી જેની પ્રકૃતિ છે એ બધા એની દૈવી સંપત્તિ હોય. એટલે ગુણ પ્રમાણે આપણે આપણી શ્રદ્ધા અને આપણા સમજણ એ પ્રમાણે આપણી ગતિ અને બધું આપણે આગળ જોઈ ગયા. પણ બંધનની દ્રષ્ટિએ રાજસી ને તામસી એક હોવા છતાં પણ બંનેના બંધનમાં ભેદ છે. બે બંધન તો કરે, રજસી અને તામસી બે બંધન કરનાર છે, પણ પાછા રજોગુણ તમોગુણ એ અલગ છે. બેના પર થોડો ભેદ છે બેમાં, એ ખરખી નહીં, એનો પ્રભાવ બંને બંધન કરે પણ બંનેનું બંધનમાં ભેદ છે. એમ કે તો રાજસ મનુષ્યો સકામ ભાવથી શાસ્ત્ર વિહિત કર્મો પણ કરે છે. આથી તેઓ સ્વર્ગ વગેરે ઊંચા લોકોમાં જઈને ત્યાંના ભોગોને ભોગવીને પાછું પુણ્ય ક્ષીણ થતાં પાછા મૃત્યુલોકમાં આવે. રજોગુણ હંમેશા એને કામનાઓ ઈચ્છાઓ વધારે હોય. એટલે રજોગુણી માણસ છે ને એ કરતો હોય ને આ બધું, તો એની ઈચ્છાઓ પૂરી કરવા કરતો હોય. મારે ભોગ જોઈએ ને, સ્વર્ગ જોઈએ ને, આ જોઈએ ને, સત્તા જોઈએ ને, સંપત્તિ, જે કંઈ એને એની વધારે આ ભોગોની ઈચ્છા રજોગુણ માણસોમાં કામના વધારે. રાજસિક પ્રકૃતિ વાળાને કામના બહુ હોય. એટલે એ કામના અનુસાર એટલે એ પ્રવૃત્તિશીલ એ બહુ હોય. કામના જેટલી ઈચ્છા વધારે માણસ પ્રવૃત્તિ વધારે કરી પૂરી કરવા કરવું પડે ને, એટલે પ્રવૃત્તિશીલ વધારે. રજોગુણી માણસ સ્થિર નથી થઈ શકતો. એટલે રજોગુણ તમોગુણ વાળાને તો યોગ માર્ગમાં પણ અધિકાર ન થાય, એટલે કે એમાં એ ન કરી શકે. એનું મન જ અંતર્મુખ નથી થતું, સ્થિર નથી થતું, તો ધ્યાન ને ભોજન ક્યાંથી રહે થાય. એટલે એવાની કામનાથી કરે તો કામના પૂરી થાય. અહીં સંસારમાં તો જેવું આપણે ઈચ્છશું ને એવું આવવાનું છે. ગુરુજી કહેતા આ તો કલ્પવૃક્ષ જેવો છે, જે ઈચ્છા કરવી આવીએ. હવે એટલે કેવી ઈચ્છા કરવી જાણી લઈએ. ને બધા આપણે અટાણે ગયા જન્મો કરી અટાણે આવીને આપણે માગ્યા ઈચ્છાઓ માનતાઓ કરી એટલે તો આવ્યું આ બધું અટાણે. એટલે હવે આપણે સમજાય તો હું માગું ને હું ઈચ્છું એ હવે સમજણપૂર્વક માગીએ ને બધા આવી. એક ઉદાહરણ આપતા ગુરુજી, એક પ્રવાસી જાતો હતો જંગલ વચારે થઈને, ભૂખો તરીકે લાગ્યો, થાકી ગયો તો તે ઝાડ નીચે આરામ કરવા ઘડી કે તડકો હતો, આરામ કરીએ કે ઘડી વાર. તો ભૂખ બહુ લાગી ને થાક્યો તો તે સૂઈ ગયો. પછી જાગી રહીને હીરો ખાવાનું જો મળી જાય તો ભારે કામ થાય. એમ આપણે કલ્પના કરીએ ને કારણ કે થોડું ખાવાનું પડી જાય તો ભારે કામ થાય. તો ખાવાનું આવી ગયો એટલે ખાધો અને પાછો લંબાવી ગયો ઘડી. તો પાછો વીઠો તો પાછો એને વિચારીએ આ જંગલ વચારે તો જંગલી જાનવર ત્યાં વાઘ દીપડાય, વાઘ આવી જાય તો શું થાય? તો એને વાઘનો ભાવ કરે તો વાઘ આવે એને ખાઈ જાય. એટલે આપણે ખબર નથી, એને ઓલો ઈચ્છા કરતો તો આવતું તો એ સમજાણું નહીં કે આ ઈચ્છા કરવાનું કેમ આવે છે, એવો ત્યારે વિચાર નતો. એટલે અહીંયા સમજાવવાની કે ટૂંકામાં આપણી ઈચ્છાથી આપણે ભાવિ આપણું નિર્માણ કરીએ છીએ. જેવી ઈચ્છા ને એ અનુસાર આપણે પછી પ્રયાસ કરીએ એવું પછી આપણે પ્રાપ્ત થાય. એટલે અહીંયા કે એ પછી ભોગવીને પાછો આવે. રજોગુણી માણસને એના જેવા પછી કર્મ બધા, એને કંઈ સ્વર્ગ અને ઉચ્ચલોક મળે એવું નહીં, છેવટે આ સંસારની બધી ભોગ મળે, અહીંયા ના મળે. અને એના એવા કર્મ હોય તો ઉર્ધ્વલોકમાં જાય, એના ભોગ ભોગવે છે. સતલોક સુધી બ્રહ્મલોક સુધી એ જઈ શકાય જેવા એના પછી એવા કર્મ શુભ કર્મ હોય ને. એટલે આપણા શાસ્ત્રો એ છે ને પ્રકૃતિ ભેદ એ બહુ આપ્યો છે. હાવ તામસી પ્રકૃતિના માણસો છે એને તો ઉપદેશની કંઈ માને એને નથી ને, એટલે જળ પ્રકૃતિના હોય જ, પ્રમાદી, આળસુ, મૂંઢ, એકદમ અહંકારી, કે એને ઉપદેશ માને નહીં. ઉપદેશ જવા તો ઉલટાને આપણને સામે થાય, હેરાન કરે. એટલે એને ભયથી વાળ્યા છે. આખરે શાસ્ત્રો બધાનું કલ્યાણ વિચારે. ભાઈ એ અજ્ઞાની છે પણ એને એનું કલ્યાણ થવાનો ભાવથી બધું કર્યું. એ માનીએ તો નહીં પણ એને કઈ રીતે બાળકો પીવડાવો. એને કહ્યું કે આ તું ખોટા કરે ને તો એનું ફળ દુઃખ આવ્યું, નરક આવ્યું. અને આવે છે એ કર્મનો સિદ્ધાંત છે. જેવું તમે કરો ખોટા જે કંઈ કર્મ એવું આપણે વાવીએ, એવું લણીએ. પાપ કર્યું, ધર્મ કર્યું, પીડા આપ્યું, દુઃખ આપ્યું, કોઈને ચોરી, લૂંટ ફાટ આ બધું જે હિંસા કરી રહ્યા, તો સામે એનું પરિણામ એ જ આવે છે. તામસિક પ્રકૃતિ પછી ધીરે ધીરે અધમ યોનિમાં વહી જાય. એટલે એને ડરથી વાળવાનો પ્રયાસ કર્યો કે દુઃખ આવી. એને જ્ઞાનની વાતો નથી કરી
કે તને ભગવાન મળી જાય, મુક્તિ મળી જાય એવી નહીં. આ તું અટાણે કરો છે તારે સુખ માટે કરો, પણ એ જે કરી રહ્યો એ કર્મ ઉલટું કરો એને લીધે પરિણામ દુઃખ આવી જાય તારે. નરક ને આ તેને એના વર્ણન કર્યા એ એને વાળવા માટે છે. અને ખરેખર છે એવું નથી કે કંઈ નથી. બીવડાવવા માટે ખોટી વાત કરી ને આવે જ છે. એ જ નરક, દુઃખ એ જ નરક. આપણે દુઃખ આવે ત્યારે આપણે સમજાતો એ નરક જેવું જ લાગે ને. તો એ સ્થાનગત નરક એ હોય, યોનિગત નરક એ હોય. મનુષ્યને જે આપણે વિવેક સમજણ આ બધું જે બધું આપ્યું છે, આપણે સુખ લઈએ તેવું તો પશુને બીજાને થોડું છે. તો બંધન છે, સંપૂર્ણ પ્રકૃતિને આધીન છે. એટલે આ શરીર એવું પ્રાપ્ત થાય કે દુઃખરૂપ વધારે. બીજું સ્થાનગત નરક કીધા, એવા સ્થાનમાં આપણો જન્મ થાય કે એ સ્થાનમાં રહેવું એ જ દુઃખરૂપ. એવા એવા લોક આમ સૃષ્ટિમાં અનેક લોક છે ને એમાં અનેક લક્ષો રાશિમાં એવી ઘણા બધા એવા શરીરો છે, એવું બધું જાય ને એમાં દુઃખરૂપ થાય. એટલે એને ભયથી વાળ્યા રજોગુણી માણસોને થોડીક લાલચ આપીને વાળવાનો પ્રયાસ કર્યો. આપણે હમણાં જોઈએ ને, રજોગુણી માણસ કામ ના કરે, ફળ ભોગવે, સ્વર્ગમાં જાય, ભોગવી પાછો નીચે આવે. તો એવી રીતે રજોગુણી માણસને સુખની કામનાઓ છે, ભોગની. એટલે એને એમ કે તારે જો ભોગ ભોગવાય ને બધું મેળવે તો શુભ કર. કારણ કે શુભ કર્મનું ફળ છે આ બધા. જે આપણે કંઈ કોકને સારું કર્યું, કોકનું સારું કર્યું, મનથી, વાણી, શરીરથી, તો એનું ફળ રૂપે પાછું આપણને સુખ મળે. તો એ જે ઉર્ધ્વ લોક બધા ભોગના શરીર છે, એ પણ આ નીચેના છે એ છે. મનુષ્ય એક જ યોગ કર્મનો અધિકાર છે, સ્વતંત્રતા. બાકી બધા પરાધીન છે. એને પાપ પુણ્ય પછી નથી. એ શરીરમાં જાય કે એને અહીં ભોગવવા જ ગયા હોય ને એવું શરીરને મેળવ્યું, એટલે ભોગ ભોગવાને અનુરૂપ શરીર મેળવ્યું, એટલે એ ભોગવે ભોગની કામના, એટલે તો એને પ્રાપ્ત થયું. એટલે એ ભોગમાં જ રહેતા પ્રકૃતિને આધીન રહીને વર્તે. ભોગવાય એટલે પાછા આવે. ફરીને પુનરાવર્તન તો એ જ થાય છે. એટલે કે ઉપર સ્વર્ગ વગેરે ઊંચા લોકોમાં જઈને ત્યાંના ભોગોને ભોગવીને, એટલે કે એ પાછું ભોગવાઈ જાય એનું ફળ. ત્યારે પુણ્ય ક્ષીણ થતા, એટલે કે પુણ્યને લીધે એને મળ્યું હતું, ભોગવ્યું એટલે પુણ્ય પૂરું થયું. કંઈ કમાણી કરી દે, ગયા વિદેશનો ફરવા, પૈસા વાપરી લીધા ને પાછા આવીએ. એવું છે, વપરાઈ જાય એટલે પાછા આવે. એટલે રજોગુણીને આવી થોડીક પ્રલોભન આપ્યું કે તારે એ ભોગ જોતા હોય તો સારું કર્મ કર, એ સારા કર્મનું ફળ છે, શુભ કર. કારણ કે ધીરે ધીરે જીવને અશુભમાંથી શુભ તરફ લઈ જાઓ. ઓને ભયથી અશુભમાંથી વાળવાની વાત કરી, અહીંયા લાલચ આપીને શુભ તરફ લઈ જવાની કોશિશ કરી. અને સત્વગુણ પ્રધાન છે એને જ આ બધી વાતો તો કરે કે ભાઈ બધું ભોગ બધા એ દુઃખ જ છે આખરે સંસાર. એટલે એને છૂટવાની વાત કરે કે ભાઈ એ શુભ અને અશુભ બે છોડ. એટલે નિષ્કામ કર્મની એને વાત કરે કે કામના કરી તો ફળ આવવાનું છે. અને ફળ તો એવું છે, એ લોઢાનો પિંજરો ને કોનાના પિંજરા જેવી વાત છે. આખરે તો એ સુખ ને દુઃખ બેમાં કઈ જાજો ભેદ નથી કીધો. સામાન્ય બીજા ગરીબ માણસ હોય એને ડુંગળી અને ચાય ને રોટલું બીજા ખાતા હોય તો એને કોક દી મીઠું ખાવાનું થાય તો કેવા રાજી થાય. એવું છે આ બધું. આપણે થાય કે કાયમ લાડવા મળે તો કાયમ મિષ્ટાન મળે તો કેવી મજા આવે. પણ ધારો કે આપણી ઈચ્છાઓ પૂરી થઈને કાયમ લાડવા બત્રી વાત કે બધું હોય મીઠું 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 શું થાય નહીં બાઈકો તો લાવીએ ને આવીએ એટલે ખાવું પડે તો એ પણ સજા થઈ જાય. આપણે કહીએ કે આ મજા પણ આ તો દુઃખ છે એટલે આ સુખ લાગે, આ સુખ ને લીધે ઓલું દુઃખ લાગે. સાપેક્ષ છે, વાસ્તવિક સુખ નથી. એટલે આપણે લેવા જઈએ સુખ ને આવી જાય. જ્યાં સુખ છે ત્યાં જ છે. શું બસ આ તીખું ખાવું, ફલાણું ખાવું, એટલે એક ને એક આપણે કહીએ પણ આ સુખે આવો છે જે માગી લઈએ. તો એટલે કીધું કે બંધન તો છે જ. એમાં કઈ સંસારથી મુક્ત નહોતો થયા. સ્વર્ગમાં ગયા, ભોગ ભોગવ્યા, પણ આખરે તો જેલની અંદર જ છે. નાની કોઠડીમાં તમને સારી કોઠડીમાં જવા પડે ને થોડું ખાવાનું કંઈક સારું રહે, પણ તમે ઓલા જેલની મર્યાદામાં છો, જેલની બહાર નથી નીકળ્યા. તો એવું છે આ બધા સુખ અને દુઃખ કર્મનું ફળ છે. એ તો નાશવંત છે અને આખરે એ તો બંધન કરનારું છે. એટલે સત્વગુણ વાળાને કહે કે આ બે છોડ, શુભ અશુભ બે છોડ, બે બંધન કરનારવાળા છે. અને એ સાત્વિક ગુણ વાળો જે સમજણ જેનામાં વિવેક હોય આ સમજી શકે એટલે એને ઉપદેશ આપ્યો. અને એ સમજી શકે વાતે શાસ્ત્રોનો આ બધા જે કંઈ વાતો કરી. એટલે આવી રીતે ત્રણ ભેદ પ્રમાણે ત્રણની શ્રદ્ધા, જેવી શ્રદ્ધા એવું એનું ફળ મળે, એવી ગતિ થાય. એટલે ભગવાન એ કહે કે એ પુણ્ય પાછું ક્ષીણ થાય તો રજોગુણી માણસ પાછા આવે મૃત્યુ લોક કે પૃથ્વી ઉપર. પરંતુ તામસ મનુષ્યો શાસ્ત્ર વિહિત કર્મો નથી કરતા. રજોગુણી માણસ કમસે કમ શાસ્ત્ર વિહિત તો કરે જ. શાસ્ત્રે કીધું કે શુભ કરો તો તમને આ ફળ મળે,
તો એ પ્રમાણે તો કરે છે. સુખ કરે એટલે તને મેળવા સુખ ને વૈભવ બધા. તો અહીંયા તમોગુણી તો પાછો શાસ્ત્ર વિહિત કર્મ એ શાસ્ત્ર પ્રમાણે તો કરતોય નથી. એ તો ઊંધું કરે બધું. શાસ્ત્રને માનતા ન હોય, માને તો એને સ્વીકારે નહીં, એને ઠીક લાગે એમ માન્યતા હોય એને જ સ્વીકારે કે હું માનું બરાબર નામ જ કરે. તો એ બધાએ નથી શાસ્ત્ર વિહિત કરતા. આથી તેઓ કામના અને મૂળતાને કારણે અધમ ગતિમાં જાય, ઓલા ઉર્ધ્વ ગતિમાં જાય અને અધર ગતિમાં. બેમાં આ ભેદ પડી ગયો. કામના તો એ ને છે, પણ આ વિરોધ કર્મ કરે એટલે નીચે ગતિ જાય, ઓલું કંઈક શાસ્ત્ર અનુસાર કરે એટલે ઉપરના લોકમાં જાય. પણ ઉર્ધ્વ ગતિ એટલે ઉર્ધ્વ અધમ એ બે આખરે સંસારની અંદર ગણવાની વ્યવહારિક રીતે ઉર્ધ્વ કહે તો એ ઉર્ધ્વ લોક એટલે સૂક્ષ્મ લોકમાં જાય, જ્યાં જુદા જુદા ભોગ એને પ્રાપ્ત થાય. આ રીતે રાજસ અને તામસ બંને મનુષ્યોનું બંધન તો ચાલુ રહે છે. એમ કે એ કોઈ છૂટતા નથી, બંધન તો છે. ફરી ભોગવાઈ જાય એટલે વળી મનુષ્ય લોકમાં આવે, વળી મનુષ્ય લોકમાં અહીંયા કર્મ અને કર્મનું ફળ ને આ બધું નવું વળી કેવી કમાણી પાછી કરે એ પ્રમાણે ને એવી પછી ગતિ થાય, એવું ભોગ મળે. તો બંનેના બંધનમાં ભેદની દ્રષ્ટિથી ભગવાન આસુરી સંપત્તિ વાળાની શ્રદ્ધાના અને રાજસી શાંતિના આવી રીતે બે ભેદ કરે. આખરે તો બેયને આસુરી ગણ્યા. દેવી સંપત્તિની સાપેક્ષમાં તો બે આસુરી છે, પણ એમાં બેયમાં પાછો ભેદ બતાવે કે એક ઉર્ધ્વમાં જાય, એક અધમ દિશામાં જાય. એટલે રાજસી તામસીનો આ ભેદ બતાવ્યો બંધનને પ્રકારને. છે તો બે બંધન, પણ આ બંધન નથી કે લોઢાનું પિંજરામાં પુરાણ, હોનાનું પિંજરા પોળો એટલો ફેર. તો ત્રણેય શ્રદ્ધાઓને આવી રીતે અલગ અલગ સાંભળવાનું ભગવાન કહે કે તું ત્રણેય જે શ્રદ્ધા છે એને તું અલગ અલગ સાંભળ. તો અર્જુનને સંભળાવે કે તને એના પ્રશ્નોનું એને સમાધાન મળે. પૂર્વ શ્લોકમાં વર્ણવેલી સ્વભાવજનિત શ્રદ્ધાના ત્રણ ભેદ શા માટે હોય છે એને ભગવાન આગળના શ્લોકમાં આવે કે ત્રણ ભેદ શા માટે, કે ભેદ કેવી રીતે ત્રણેય પડે છે અલગ અલગ. સત્વાનુરૂપા સર્વસ્ય શ્રદ્ધા ભવતિ ભારત, શ્રદ્ધામયો અયમ પુરુષો યો યત શ્રદ્ધા સ એવ સ. ભગવાન અર્જુને કહે કે હે ભારત, બધા માણસોની શ્રદ્ધા એમના અંતઃકરણને અનુરૂપ હોય. અંતઃકરણ એટલે મન બુદ્ધિ ચિત્ત અહંકાર કયો કે મન કયો, એ અંતઃકરણમાં જ અનાદિથી જે આપણે સંસ્કારો ભોગવાતા એના જે એના અંદર સંસ્કાર પડી ગયા. સંસ્કાર એટલે એની છાપ પડી જાય. હવે એમાંથી જ પાછું આપણે યાદી આવે. આ બધું કંઈક પણ સંસ્કાર કોઈને ન હોય તો એ આપણને કોઈ યાદ ના આવે, પણ જે વસ્તુનો સંસ્કાર પડે એમાં એની સ્મૃતિ થાય. પાછું ઓલું નથી રેકોર્ડ કરેલું પાછું આપણે રિપ્લે કરીએ, ટેપ રેકોર્ડ ના આવતા એટલે આપણે ના રેકોર્ડિંગ કરી પાછા વળી એ આમાં સંસ્કાર પડી ગયા એ પાછા રિપ્લે કરીએ. એમ આપણા સંસ્કાર અંદર પીડ્યા, આપણે પાછા યાદ પોકી કરી શિબિરમાં ગયા હતા, આમ હતું આ બધું ત્યાં જે પછી એમાંથી જેટલા સ્મૃતિ જેવી આપણે સ્મૃતિ એવું સ્મરણમાં આવે પાછું. તો એ રીતે અહીંયા કહે કે એ ત્રણ ભાગ પાડી દીધા ત્રણેય અંતઃકરણ લીધે. તો અંતઃકરણ સૌનો અલગ અલગ હોય. કોઈ દી પ્રકૃતિ સ્વભાવ કોઈ દી બે વ્યક્તિનો સરખો હોય જ નહીં. સમાનતા ઘણી વાર હોઈ શકે, તો સાવ એક સરખો કોઈ દી નહીં. સંસારમાં બે વસ્તુઓ અહીંયા કોઈ સમાન મળે જ નહીં. જોઈએ ને સોગત ભેદ, સજાતિ, વિજાતિ. સોગત ત્રણ પ્રકારના ભેદ શાસ્ત્ર બતાવ્યા. વિજાતિ ભેદ એટલે પશુમાં માણસમાં ભેદ થયો ને, અથવા તો લીમડા વડલામાં ભેદ થયો, એ બે વિજાતિ. અથવા તો વૃક્ષને પ્રાણીને લઈએ તો એ વિજાતિ કયો. પછી સજાતિ એટલે લીમડો છે પણ બે લીમડામાં ભેદ હોય. જાતિ તો એક જ થઈ ગઈ, લીમડા નહીં બધા. આંબા જો કોઈ પણ વૃક્ષ લઈ લો, બે કોઈ દી સમાન હોય જ નહીં. એનો રંગ અને આકાર ને આ તે બધું હોય. પછી સ્વગત ભેદ એટલે એક જ ઝાડમાં હોય એમાંય ભેદ પાછા પાંદડા જુદા, એક એક અંગ જુદું. તો એવી રીતે આ બધું ભેદ છે. એટલે કોઈ દી સમાન બે વ્યક્તિ કે બે વસ્તુ કે કોઈ પણ એક સરખું હોય જ નહીં. તો એ ભેદ એટલે જ પ્રકૃતિ કીધી. એટલે એના દરેકનો પછી સ્વભાવ એવી, એના એવી સમજણ અથવા તો શ્રદ્ધા, એવી માન્યતા એવું કરે એવી એની ગતિ થાય. તો જેવી શ્રદ્ધાવાળો છે તે જ તેનું સ્વરૂપ છે.
એટલે કે એનું સ્વરૂપ હું કેવો, માણસ કેવો, કે ભાઈ એનો પ્રકૃતિ કે સ્વભાવ એ જ માણસની બીજી હું વ્યાખ્યા કરે, જેવો જેનો સ્વભાવ એવો એ માણસ હોય, એવું એનું રૂપ કયો કે સ્વરૂપ કયો, અર્થાત તે જ તેની સ્થિતિ હોય, એટલે કે એવો હોય, જેવો એના સંસ્કારો બધા પડ્યા ને જેવી પ્રકૃતિ એનું બધું એવો માણસ હોય. અને એવો હોય તો પછી ધીરે ધીરે એનું કર્મ અને એની માન્યતા પ્રમાણે જે કંઈ કરે એની એ પ્રમાણે પછી એની ગતિ થાય, એવું એને પ્રાપ્ત થાય એવું ફળ કર્મનું. આગળના શ્લોકમાં આપણે જોઈ ગયા કે જેને સ્વભાવજનિત કહેવામાં આવી છે તેને જ અહીં સત્વ અનુરૂપા કહે છે. એટલે અહીંયા શબ્દો થોડા જુદા છે, પણ કે સત્વ એટલે અહીં અંતઃકરણને એ રીતે લીધું છે, અંતઃકરણને અનુરૂપ. અર્થાત અંતઃકરણ જેવું હોય છે તેમાં સાત્વિક રાજસ તામસ જેવા સંસ્કારો હોય છે તેવી જ એની શ્રદ્ધા હોય. જેઓ શાસ્ત્ર વિધિને ન જાણતા હોય અને દેવતા વગેરેનું પૂજન કરતા હોય તેમની જ નહીં, પરંતુ જેઓ શાસ્ત્ર વિધિને જાણતા હોય કે ન જાણતા હોય, માનતા હોય કે ન માનતા હોય, અનુષ્ઠાન કરતા હોય કે ન કરતા હોય, પછી ગમે તે જાતિની, ગમે તે વર્ણની, ગમે તે આશ્રમની કે ગમે તે સંપ્રદાયની, ગમે તે દેશની કોઈ વ્યક્તિ ગમે તેવી પણ કેમ ન હોય, તે બધાની સ્વાભાવિક શ્રદ્ધા 3 પ્રકારની હોય. આમાં પછી બધાય લીધું છે. આ સંસારમાં જે કંઈ આ મનુષ્ય બધાય છે, બધાયની શ્રદ્ધા એ ત્રણેય આ પ્રકૃતિ અનુસાર અલગ અલગ પડી જાય. રાજસિક, તામસિક અને સાત્વિક એ પ્રકાર બધાયને લાગુ પડે, બધા ક્ષેત્રમાં, બધી વ્યક્તિઓને. પછી ધર્મ રહેશે, અધર્મ રહેશે કે ગમે ત્યાં હોય, એમાં ભેદ પડી જાય ત્રણેય. આ મનુષ્ય શ્રદ્ધા પ્રધાન છે, આથી જેવી તેની શ્રદ્ધા હશે તેવું તેનું સ્વરૂપ હશે. તેના દ્વારા જે પ્રવૃત્તિ થશે તે શ્રદ્ધાને લીધે શ્રદ્ધાના અનુસાર જ થશે. શ્રદ્ધા એટલે એની સમજણ, માન્યતા જેવું કંઈક છે એવી એની પ્રવૃત્તિ હશે. એટલે એની પ્રવૃત્તિ એવી દરેકની શ્રદ્ધા જુદી એટલે એની પ્રવૃત્તિ જુદી, અને પ્રવૃત્તિ જુદી એટલે એને ફળ કે જે કંઈ ગતિ થશે, પ્રાપ્ત થશે એ પણ જુદું જુદું પડે બધાને મળે. તો મનુષ્યની સાંસારિક પ્રવૃત્તિ સંસારના પદાર્થોને સાચા માનવા, દેખવા, સાંભળવા, ભોગવવાથી થાય છે, તથા પારમાર્થિક પ્રવૃત્તિ પરમાત્મામાં શ્રદ્ધા કરવાથી થાય છે. અહીંયા 2 પ્રકારની કહીએ કે પારમાર્થિક અને વ્યવહારિક અથવા તો સંસારિક. સંસારના શ્રદ્ધા હોય એને આવી માન્યતા અનુસાર એની જુદી હોય, એને ભોગવવા, જે કંઈ સાંભળવું, જોવું, માનવું, સંસારની બધી પ્રવૃત્તિ છે એની શ્રદ્ધા એવી હોય, એ પ્રમાણે માનતા હોય, એ સંસાર તરફ અભિમુખ હોય, એની ગતિ એવી થતી હોય. અને પારમાર્થિક પ્રવૃત્તિ એટલે પરમાત્મામાં શ્રદ્ધા કરે, તો ભગવાન કયો, પરમાત્મા કયો, જેને આપણે કહીએ એ કેવા છે એના વિશેની જે કંઈ એની માન્યતા હોય એને આપણે પારમાર્થિક કહેવાય. જેને આપણે પોતાના અનુભવથી નથી જાણતા, પરંતુ પૂર્વના સ્વાભાવિક સંસ્કારોથી, શાસ્ત્રોથી, સંત મહાત્માને સાંભળીને પૂજ્ય ભાવ સહિત વિશ્વાસ કરી લઈએ છીએ, તેનું નામ છે શ્રદ્ધા. અહીંયા પરમાર્થિકમાં શ્રદ્ધાને એટલે મને કે એને આપણે જાણતા તો નથી, પરમાત્મા તો કોઈ આપણે જાણ્યા નથી, અને જાણતા હોય તો આ કંઈ પ્રશ્ન જ નથી. એને નથી જાણતા એટલે માનવાનું આવે. જાણ્યા હોય તો જે જાણ્યું હોય એવું જ હોય ને, માન્યતા હરખી જ હોય. જાણ્યા હોય તો એ માન્યતા બધા એ જ હોય, પણ કોઈએ જાણ્યા તો નથી, તો સૌની માન્યતા પણ અલગ હોય પરમાત્મા વિશે. એટલે એ કે અહીંયા અનુભવથી તો ન જાણતા પરમાત્મા તત્વને કે આત્માને, પરંતુ પૂર્વના સ્વાભાવિક સંસ્કારથી. પૂર્વના એટલે અનેક જન્મોથી આપણે જન્મતા આવીને એના સંસ્કારો પડ્યા, કંઈક પૂર્વજન્મમાં આપણે કદાચ કંઈ સાધના આ તે કરી હશે, એ જે તે સમયની માન્યતાઓ અને શ્રદ્ધા પ્રમાણે, તો એ બધાના સંસ્કાર આપણામાં પડી ગયા. પછી શાસ્ત્રોથી, પછી આ જન્મમાં પછી આપણે શાસ્ત્રોનું વાંચન કરતા હોય, સત્સંગ કરતા સાંભળીએ આ બધું, તો એમાંથી પણ આપણે કંઈક જે કંઈ સમજણ પ્રમાણે આપણે એક શ્રદ્ધા વિકસિત થાય, માન્યતા કે આવું જોઈએ, ભગવાન આવો હોય અથવા બધું આવું હોય, આ વસ્તુ આવું જોઈએ, એવું આપણે શાસ્ત્રો વાંચીને પણ આવી એક શ્રદ્ધા સમજણ ઊભી થાય. પછી સંત મહાત્મા, આપણે સાધુ સંતો પાસે જઈએ,
સત્સંગ કરીએ, શિબિરોમાં જાય, ધારો કે આવું બધું કરીએ, તો એ બધાને અંતે આવી એવી એક સમજણ આપણી વિકસિત થાય કે પરમાત્મા આવા છે, આત્મા આવા છે, મુક્તિ આ છે, સંસાર આ છે. એ તે જે કંઈ આપણું સમજણ વિકસિત થાય આપણામાં, એને જ અહીંયા શ્રદ્ધા કરી, માન્યતા, માનવું. શ્રદ્ધાને લીધે જ આધ્યાત્મિક માર્ગમાં પ્રવેશ થાય છે. પછી ચાહે તે માર્ગ કર્મયોગનો હોય, જ્ઞાનયોગનો હોય કે ભક્તિયોગનો હોય, સાધ્ય અને સાધન બંને પર શ્રદ્ધા થયા વિના આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ જ ન થતી. કંઈક ને કંઈક તો આપણે માનતા જ હોય ને. કોઈ કર્મયોગ કરે, પછી કોઈ ભક્તિયોગ કે જ્ઞાનયોગ કરતા હોય, પણ એની પ્રકૃતિ અનુસાર, માન્યતા અનુસાર એ કંઈક ને કંઈક શ્રદ્ધા તો કરતો જ હોય. અને એને જેવી સમજણ, જેવી શ્રદ્ધા છે એવી પ્રવૃત્તિ કરશે. આ યોગ માર્ગ તો ઘણા છે, પણ જેવા પૂર્વના સંસ્કારો અનુસાર કોઈને કર્મયોગ અનુકૂળ આવે, કોઈને ભક્તિ યોગ, કોઈને જ્ઞાન યોગ, લય યોગ, અર્થ યોગ, રાજયોગ, પતન અષ્ટાંગ યોગ છે. એમ બધા માર્ગો તો એટલે કે સાધના પદ્ધતિઓ બધી અનેક છે, પણ જેની જેવી શ્રદ્ધા હશે એ કંઈક પૂર્વના સ્વભાવગતે હશે, પાછું કંઈક શાસ્ત્રો અને સત્સંગ એમાંથી મેળવ્યું હોય, એ પ્રમાણે એ પછી એમને થાય કે આ બરાબર છે કરવાનું. નહીં કરવાનું બરાબર લાગે એટલે તો એ કરે, નહીં તો ન કરે ને. બરાબર ન લાગે ન કરે, એને લાગે કે આ બરાબર છે એટલે કે એવી એની શ્રદ્ધા બંધાણે એટલે એ કરે. મનુષ્ય જીવનમાં શ્રદ્ધાનું ઘણું પ્રાધાન્ય છે. મનુષ્ય જેવી શ્રદ્ધાવાળો છે તેનું સ્વરૂપ, તેની નિષ્ઠા, તે આજે તેવો ન દેખાય તો પણ શું, પરંતુ સમય આવે તેવો બની જશે. જેવી એની શ્રદ્ધા છે એવો ધીરે ધીરે એ બની જશે. એટલે કે એવી એની સ્થિતિ થાય. ન થાય ઘણી વાર માણસો કેમ બદલાય છે, પહેલા કેવા હોય અને પછી કેવા બની ગયા હોય. એવી જેવી શ્રદ્ધા એવા એ બન્યા, એવી એની સ્થિતિ થઈ. આજકાલ સાધકને માટે પોતાની સ્વાભાવિક શ્રદ્ધાને ઓળખવી બહુ મુશ્કેલ થઈ ગયું છે. એમ કે સાધકોને પહેલા તો એને સ્વભાવની શ્રદ્ધા શું છે, માન્યતા હતી, પોતે ઘણીવાર પોતાને ન ઓળખી શકે. એટલે ઘણા એને એ સમજણ ન પડે કે મારે શું કરવું, શું ન કરવું. એને કંઈક માર્ગદર્શન લેવાનું ખૂબ જોઈએ. એને એ ખબર નથી મારો સ્વભાવ શું છે, રાજસિક, તામસિક, સાત્વિક, એ ખબર નથી. અને એ કંઈ જે માન્યતા હશે એને એમાં સંશય રહેતો હોય. એટલે એ કરવામાં એને કંઈ નિર્ણય ન લઈ શકે કે મારે શું કરવું છે, શું નહીં. આજકાલ સાધકને આ એક તો ખ્યાલ નતો આવતો. કારણ પાછું શું કીધું કે અનેક મતાંતર થઈ ગયા. એક તો કારણ કે જેમ સમય વીતતો જાય એમ દરેક આધ્યાત્મિક માર્ગીઓ એમાં વાળા જુદા જુદા મતાંતર એટલા થઈ ગયા. સમય અનુસાર, સમજણ અનુસાર પછી એ વિભાજિત થતા થતા કેટલા ફાંટા પડી ગયા હોય. એટલે કંઈક તો એમ મૂંઝાઈ જાય કે આમાં કયો મારા ઘરો એકાદ હોય તો કંઈ ભેજા મારે તો કરવાની ન હોય કે એ એક્શન કરવાનું છે. આ તો અનેક સામે છે આ બધા રસ્તાઓ, સાધનાઓ, સંપ્રદાયો, ધર્મો. એટલે માણસ મૂંઝાઈ જાય એમાં કે આપણે શું કરવું છે, શું ન કરવું. કોઈ જ્ઞાનની પ્રધાનતા કહે છે, કારણ કે જે સંપ્રદાય કે જે યોગમાં કે જે સાધના જે કરતો એ તો સ્વાભાવિક એની જ વિશેષતાની વાત કરે ને. એની તો એને સમજણ હોય ને એ કરતો હોય એટલે એ તો એની જ વાત કરે. કોઈ ધ્યાન કરતો હોય બીજાને કે એ ન કરે, પૂજા પાઠ ને એવું નકામ છે, ધ્યાનથી જ બધું થાય. ધ્યાન જ શ્રેષ્ઠ છે. પણ ભાઈ એ જેને એ સમજાણું કે એની શ્રદ્ધા એમાં છે, પણ બીજાને ભક્તિ ગમતી હોય તો એને આ ન ગમે. એ એમ કે મને ભગવાન પૂજામાં બહુ મજા આવે. તો એની શ્રદ્ધા, માન્યતા, એની સ્થિતિ સ્વભાવગત એની છે એટલે એને સ્વભાવગત કરે એને માટે બરાબર છે. ખરેખર તો કોઈ કેમ હાવ ન કરવું જોઈએ. આપણે પોતાને આપણે જે લાગે ને કે બરાબર એ આપણે માટે યોગ્ય હોય. હા, એને માટે એ યોગ્ય હોય, પણ આપણે માટે યોગ્ય ન હોય. ભલે સારું હોય પણ આપણી સ્થિતિ ને આપણી માન્યતા ને આપણી અંદરનો જે કંઈ સમજણ આ તે એ થોડી ભિન્ન હોય તો આપણે અનુકૂળ ન આવે. એટલે હા, કોઈ દેખાદેખીથી ન કરવું કે ઓલો કરે એટલે આપણે કરીએ, ઓલું કીધું કે આ સારો છે એ કરીએ, વળી બીજો કંઈક એનાથી આ સારું છે વળી મૂકી પછી આપણે ત્યાં જઈએ. એમ આમાં ભટકવાનું થાય વધારે. થોડુંક આપણે અંતર્મુખ થાય તો થોડોક આપણે જે લાગતું હોય ને કે આ બરાબર છે મારા માટે, એ ખરેખર બરાબર. કારણ કે એવી એની સમજણ સ્થિતિ જેવી હોય છે એટલે તો એની બરાબર લાગતું હોય કે આ બરાબર. નામ જપો, માળામાં મને મજા આવે, ભગવાનના ગુણગાન ગાવામાં મજા આવે, પૂજા પાઠ કરવામાં મજા આવે,
તો એ બરાબર છે, એની શ્રદ્ધા પ્રમાણે બરાબર છે ને એ કરવાઈ દેવું છે. બહુ આમાં આપણે આપણું કરીએ પણ બહુ કરતાય તો એવું ભેદ મનમાં ન રાખો. એને માટે એ બરાબર છે. આપણે એ ન કહેવાય કે બરાબર નથી ને આવું કરે ને આવું કરે ને એના દોષમાં એવામાં આપણે ના પડે. એને બહુ ટીકા ટિપ્પણ કરીને શ્રદ્ધા તોડવાનો પ્રયાસ બહુ ન કરો. સહજ જે થાય બરાબર છે. જેને માટે જે યોગ્યતા અનુસારે જે કંઈ એને સમજાવવાની બરાબર એ સ્થિતિ એ કક્ષાએ એ બરાબર છે. આપણે કંઈક કોલેજને યુનિવર્સિટી ગયા તો એકડીએ એક વાર કંઈક છે નિંદા ટીકા કરે, યુનિવર્સિટીમાં સીધા આવી જાય એમ કહેવાય. આપણે એકડીઓ જ ઘૂંટ્યો હતો. આપણે ધીરે ધીરે આપણે અહીં પહોંચ્યા જ્યાં પહોંચ્યા પેલા આપણે બધા ત્યાંથી શરૂઆત કરીએ ને. ક્રમે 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 દરેક જન્મે આગળ આગળ વધતા જાય એમ એની સ્થિતિ અલગ અલગ વિકાસની એક અવસ્થા પણ અલગ અલગ હોય બધા. કોઈ જ્ઞાન, કોઈ ભક્તિ, કોઈ યોગની પ્રધાનતા વગેરે વગેરે એમ કે આવા મત ઘણા છે. જાત જાતના સિદ્ધાંતો વાંચવા અને સાંભળવાથી મનુષ્ય પર તેમની અસર પડે, જેથી તે કેમ કર્તવ્ય મૂળ થઈ જાય છે કે હું કરું હું. અટાણે ચોપડીઓનું આ સાહિત્યની કોઈ કમી નથી અને એમાં જો વાંચવામાં કોઈ ગૂંચવાઈ જાય ને તો એક તો વેડફાઈ જાય જિંદગી. આ વાંચવામાં જ વહી જાય ને પછી વાંચી વાંચીને એટલો ગૂંચવાઈ જાય કે હવે આમાં કરવું. આપણે વાંચવા ગઈએ તો આપણે સમજાય આ ગીતા એક વાંચે ને તો આમાં તો ભ્રમિત થઈ જાય છે. કર્મયોગમાં ભગવાન કંઈક જુદું કીધું, અહીંયા કંઈક બીજી વાત કરી, ત્રીજી વાત કરીએ એટલે આપણે એક તો આપણે વાંચવા માંડ્યા પણ આપણે સમજાતો નથી. આપણે એનો હું તાત્પર્ય છે કેવા હું માગે એ શબ્દના અર્થોય ઘણી વાર તો આપણે ન સમજાતા હોય. લક્ષ્યા થાતે અંદર એનો હેતુ એ માર્ગને અનુરૂપ એની એ વાત ત્યાં કરે એ જુદી હોય કારણ કે સિદ્ધાંત થોડોક અહીંયા અલગ પડે માર્ગ અનુસાર. તો એ એટલા માટે આપણે માર્ગદર્શકને જરૂર પડે એનું કારણ આ છે. આપણે વ્યવહારમાં પણ આપણે માર્ગદર્શક જોઈએ. આપણે ભણવા શું કામ જઈએ, ચોપડી બજાર મળે તો આપણે ન ગ્રેજ્યુએટ થઈ જાય, ડૉક્ટર થઈ, એન્જિનિયર થઈ જાય, એકડે એક બગડે બેન કલમનો ખડિયાનો ખકડવાય શિક્ષકો પાસે જઈએ અહીંયા આપણે. તો એ માર્ગદર્શક કોઈ પણ ક્ષેત્રમાં આપણે કરે, દરેક ક્ષેત્રમાં આ લાગુ પડે. આપણે જે નહીં જાણતા હોય કોઈ જાણવાવાળા પાસે આપણે જઈએ, વ્યવહારમાં આપણે જઈએ ને કંઈક ના આવડતો પાડો એને પૂછીએ આ વાવણી કરવી એ ખેડૂત એક પૂછે આ શું કરું તો કે આ કર ને આપણે અત્યારે નેવિગેશન આવી ગયા લગાડીને વાં જાઓ એટલે માર્ગદર્શન એને કંઈ જરૂર પડે જ વ્યવહારમાં. તો અહીં આધ્યાત્મિક છે તો આધ્યાત્મિક રસ્તે એ આધ્યાત્મિક જેને અનુભવ જ્ઞાન જેનું એની આપણે જવું જોઈએ. એટલે આ પરંપરા ગુરુ પરંપરાના આપણા શાસ્ત્રો બધી રાખી એનું કારણ આ છે કે આપણે આવા જાય વાંચવું ખરાબ નથી વાંચવું પણ એમાં ગૂંચવાડો થવાની શબ્દ જાલ મહાજાલ શંકરાચાર્ય કીધું જાજુ વાંચીને પછી એ જુદા દર્શન જુદી એક તો આપણા મુખ્ય દર્શન અનેક છે એ પુસ્તકોમાં પછી અનેક લખાણા સહોના મતે એને અર્થઘટન એના કર્યા હોય અને આપણે કોઈ હજી સમજવાની સ્થિતિ નથી એટલે આપણે વધારે કે અહીંયા એ કર્તવ્ય મૂંડો છે કે મારે શું કરવું એને સમજણ ન પડે મૂંઝવણ થઈ જાય. મારું વાસ્તવિક ધ્યેય લક્ષ્ય શું છે, મારે કઈ બાજુ ચાલવું જોઈએ, આવી દશામાં તેણે ગંભીરતાથી પોતાના અંતરના ભાવો પર વિચાર કરવો જોઈએ. પોતાના અંદર કેવો ભાવ ઉઠે એના પર ચિંતન કરવું જોઈએ. સંઘથી બનેલી રુચિ, શાસ્ત્રથી બનેલી રુચિ, કોઈના શીખવવાથી બનેલી રુચિ, ગુરુના બતાવવાથી બનેલી રુચિ, આવી જે અનેક રુચિઓ છે તે બધાના મૂળમાં આપમેળે જાગૃત થવાવાળી પોતાની સ્વાભાવિક રુચિ કઈ. આ બધું તો સાંભળ્યું વાંચ્યું પણ અંતે એ બધું પછી મને હું અંદર ભાવ થાય કે અંદર હું કંઈક તો અંદરથી આપણે થતું હોય ને કે આ બરાબર લાગે આ બરાબર લાગે તો થોડોક આપણે પોતાના અંદર થોડું વિચાર કરીએ સમજવાનો પ્રયાસ કરીએ તો આપણને ખ્યાલ આવે કે સ્વાભાવિક એટલે મારા સ્વભાવ મારી પ્રકૃતિ અનુસાર મને શું લાગે અત્યારે એ સમય એને માટે યોગ્ય છે કારણ કે ત્યાંથી જે સરળ કરશે જ્યાં એ ઉભો છે ત્યાંથી જ એની યાત્રા ચાલે છે. કોઈ અહીંયા આવ્યો કોઈ અહીં ગયો એને માટેની યાત્રા અલગ અલગ રહેશે. એક જોક આવે રશિયનનો કે ભાઈ માર્ગે હાલી જતો હતો ને એક બાજુ ખેડૂત કામ કરતો પૂછ્યું ભાઈ ઓલું ગામ કેટલું દૂર છે કે મારે જાણું ક્યારે પૂગી બોલે ભાઈ જવાબ નહીં તો
અને જવાબ નથી તો પાછો હાલવા માંડ્યો. જેવો હાલતો છે તો લખીએ તને આટલા વાગે પૂગી જાય. તો મેં પૂછ્યું ત્યારે તો જવાબ નથી દીધો. તો હાલ તો મને ખબર પડે કે તું કેવી ઝડપથી હાલે, તો એના ઉપર મને અંદાજ આવે કે તું કેદી પૂગે, કેટલા વાગે, કેટલી કલાક લાગશે, કેટલો ટાઈમ લાગશે, કે એટલા માટે તને મેં જવાબ નથી દીધો. એટલે કેવી કેની ગતિ, કેવી સમજણ, કઈ આ બધું હોય એના પ્રમાણે કહી શકાય કે ભાઈ તું કેદી પૂગી, શું થાય, આમ આગળ સમય લાગશે, કેટલો આ તે. એટલે કે મૂળમાં બધાની સ્વાભાવિક રુચિ એ હોય છે કે હું સઘળા દુઃખોમાંથી છૂટી જાઉં અને મને સદાને માટે સુખ મળી જાય. આવી રુચિ દરેક પ્રાણીની અંદર રહે છે. મનુષ્યમાં તો આ રુચિ કંઈક જાગ્રત હોય છે. તેઓમાં પાછલા જન્મોના જેવા સંસ્કારો છે અને જન્મમાં તેઓ જેવા માતા પિતાથી પેદા થયા છે, જેવા વાતાવરણમાં રહ્યા, જેવું શિક્ષણ મેળવ્યું, જેવા તેઓની સમક્ષ દ્રશ્યા એવા, અને તેઓ જે વાતો સાંભળી કંઈ ઈશ્વરની, પરલોક, લોકને, આ જન્મ, પૂર્વજન્મ, મુક્તિ, બંધન, સત્સંગ, કુસંગ, જે કંઈ એને આ બધાની આપણા ઉપર અસર થતી, તો એ અસરથી તેઓની એક ધારણા બને. ધારણા કેવો માન્યતા બને. તેઓની સાત્વિકી, રાજસી કે તામસી જેવી પ્રકૃતિ હોય તેના જ અનુસાર તેઓ તે ધારણાને પકડે. પછી એની પ્રકૃતિ અનુસાર એને એ નક્કી કરે કે આ બરાબર છે, આમાં જવું નથી. તો તેના જ અનુસાર તેઓ તે ધારણાને પકડે અને પછી ધારણા અનુસાર જ તેઓની રુચિ એટલે કે શ્રદ્ધા ઊભી થાય, માન્યતા. તેમાં સાત્વિકી શ્રદ્ધા પરમાત્માને પંથે લઈ જનારી હોય. સાત્વિક જેની પ્રકૃતિ છે, તો સાત્વિક શ્રદ્ધા છે એ આપણે, કારણ કે સાત્વિકમાં જે વિવેક હોય, એટલે વિવેકપૂર્વક જે માન્યતા થઈ હોય એ સાચી હોય તો સાચી દિશામાં લઈ જાય, યોગ્ય દિશામાં લઈ જાય. રાજસી તામસી શ્રદ્ધા સંસારતા લઈ જાય કે એ એની પ્રકૃતિ એવી છે કે એ બધું ભલે વાંચવું સાંભળે, પણ અંતે એની રાજસી પ્રકૃતિ હોય તો એને એમ જ થાય કે સ્વર્ગ ભોગવાય, ના ભોગવાય, ને હજી ભોગ તરફ એને લઈ જાય. ઈચ્છાઓ, કામનાઓ. ઈચ્છા તો અમે વિષયોની જોઈ ને, પરમાત્મા કોઈ ઈચ્છા કરવાનો વિષય તો નથી કે ઈચ્છા કરીએ તો મળી જાય. સંસારના વિષય બધા ઈચ્છાને આધીન છે, ઈચ્છા અને પ્રવૃત્તિ એની પાછળ. તો જેવી જેની પ્રકૃતિ અનુસાર એને પછી એવી એની પ્રવૃત્તિ થાય, એવી એની ગતિ થાય. ગીતામાં જ્યાં જ્યાં સાત્વિકતાનું વર્ણન થયું તે પરમાત્માની તરફ લઈ જનારી છે. આથી સાત્વિકી શ્રદ્ધા પારમાર્થિક થઈ. પારમાર્થિક એટલે પરમ અર્થ, એટલે કે પરમ જે કંઈ શ્રેષ્ઠ પામવાનું છે. પરમ એટલે શ્રેષ્ઠ અને અર્થ એટલે આપણે પામવાની વસ્તુ. તો પારમાર્થનું તો એક જ છે, પરમાત્મા તત્વ, આત્મ તત્વ એ પરમાર્થ કહેવાય. શ્રેષ્ઠ પ્રાપ્ત કરવા યોગ્ય, મેળવવા જેવું શ્રેષ્ઠ, પરમ એટલે શ્રેષ્ઠ. અર્થ એટલે પ્રાપ્ત કરવા જેવું કંઈ. પુરુષાર્થ કહે તો પુરુષ એટલે જીવ, આત્માને પ્રાપ્ત કરવા જેવું શું છે, શું કરવું છે. તો આ બધી રાજસી તામસી શ્રદ્ધા સાંસારિક થઈ, અર્થાત સાત્વિકી શ્રદ્ધા દેવી સંપત્તિ થઈ અને રાજસિક તામસિક શ્રદ્ધા આસુરી સંપત્તિ થઈ. દેવી સંપત્તિને પ્રગટ કરવાના અને આસુરી સંપત્તિનો ત્યાગ કરવાના ઉદ્દેશ્યથી અહીં 17મો અધ્યાય આવ્યો છે. આગળ દેવાસુર સંપત્તિ થોડમાં એ જ વિષય હાલે, એટલે આગળ એ જ છે કે આસુરી સંપત્તિનો ત્યાગ કરવા અને દેવી સંપદ પ્રગટ કરવી. અહીંયા પ્રગટ શબ્દ ભાઈ, ઓલું દૂર કરવું ને આ પ્રગટ કરવું, એટલે દેવી સંપત્તિ આપણામાં સ્વભાવગત છે જ. આસુરી સંપત્તિ દૂર થાય તો આ પ્રગટ થાય જ. આ તો આસુરી સંપત્તિ એ જે આપણી સ્વાભાવિક નથી. આપણે એવું બધી આ બધા માન્યતાઓ, ના ખોટા આચાર માની કરીએ છીએ, એટલે એ આપણને ઊંધી દિશામાં લઈ જાય, બંધનમાં નાખે. તો જ્યારે એને આ વિવેક જાગે તો આસુરી સત્વગુણ આવે, અને સત્વગુણ હોય તો એનો સમજણ આવે કે મારે જોઈએ સુખ, શાંતિ, આનંદ, અને આ ભોગના રસ્તે તો એ નથી મળવાનું. તો એ જે આસુરી છે સંપત્તિ, સંસાર તરફ લઈ જનારી રાજસિક તામસિક, એ એનામાંથી જતી જાય, છૂટી જાય અને દેવી સંપદ પ્રગટ થઈ જાય. એટલે કે પ્રાપ્ત નથી કરવાની છે જ. આપણે સ્વાભાવિક આપણામાં એ ગુણ હોય, કરુણા, દયા, પ્રેમ ભાવ, કરુણા હોય, કોઈને માફ કરવું, ક્ષમા કરવી, આર્જવતા હોય, તો એ બધું સરળતા હોય. દેહ અભિમાન ન હોય, બહુ માન અપમાન એવું બહુ અમાનિત્વના, ગંભીરત્વ બધા આવે છે. આપણે 16મા અધ્યાય જોઈ ગયા. એ બધી દેવી સંપત્તિ પ્રગટ થાય. ઓલું આવરણ છે એ ઓલી દૂર થાય એટલે આ પ્રગટ થાય અંદરથી, સ્વાભાવિક.
એટલે એ પ્રગટ કરવાની અને આસુરી સંપત્તિનો ત્યાગ કરવાના ઉદ્દેશ્યથી જ આ બધી અહીંયા 17મા અધ્યાયમાં પણ કે ચર્ચા કરવામાં આવશે. કારણ કે કલ્યાણ ઈચ્છવાળા મનુષ્યને માટે સાત્વિકી શ્રદ્ધા એટલે કે દૈવી સંપત્તિ ગ્રાહ્ય એટલે કે ગ્રહણ કરવા જેવી છે, અનુસરવા જેવી છે, અને રાજસિક તામસિક શ્રદ્ધા આસુરી સંપત્તિ ત્યાગ કરવા જેવી છે. આપણે જેને પોતાનું આત્મકલ્યાણ ઈચ્છે છે એને માટેની આ વાત છે. જે મનુષ્ય પોતાનું કલ્યાણ તેની શ્રદ્ધા સાત્વિક હોય છે. જે મનુષ્ય આ જન્મમાં તથા મૃત્યુ પછી પણ સુખ સંપત્તિ સ્વર્ગ વગેરે ઈચ્છે છે તેની શ્રદ્ધા રાજસિક હોય. આ જન્મમાં એ હોય ને પાછો આવતે જન્મે મને આવું મળે એવી જેને એ ભાવ છે એ બધા રાજસિક. અને જે મનુષ્ય પશુઓની જે મૂળતાપૂર્વક કેવળ ખાવું પીવું ભોગ ભોગવવા પ્રમાદ આળસ નિંદ્રા તમાશા તેની શ્રદ્ધા તામસિક. તો સાત્વિક શ્રદ્ધાને માટે સૌથી પહેલી વાત એ છે કે પરમાત્મા છે. શાસ્ત્રોમાંથી સંત મહાત્માઓ પાસે ત્યાં ગુરુજનો પાસે સાંભળીને પૂજ્ય ભાવની સાથે એવો વિશ્વાસ થઈ જાય કે પરમાત્મા છે. એ એક શ્રદ્ધાનો વિષય છે ને. જોઈએ તો અનુભવે ન પણ આ બધું સાંભળીને સાધુ સંતો સમાગમ સત્સંગ થયો અને એવી રીતે શાસ્ત્રોમાંથી જાણ્યું અને એને વિશ્વાસ થઈ જાય કે પરમાત્મા તત્વ છે. એ શ્રદ્ધા થઈ. એ શ્રદ્ધાળુ. આપણા શાસ્ત્રનો મત છે કે જે ભલે ન જણાતું હોય પણ પરમાત્મા જાણવાનો વિષય તો નથી એ રીતે તો આપણે નથી જાણતા, પણ એમ કહેવાય કે આ સામે બધું છે એના ઉપરથી માનવું પડે કે કોઈ હોવા છે. કાર્ય ઉપરથી કારણનો સ્વીકાર કરવો. આપણે દેખાય એ બધું એનું કાર્ય કહેવાય. આ પ્રગટ રૂપ. તો એ પ્રગટ રૂપ છે એ આપણે જો સમજાય તો ઓલું માનવું પડે. અને માનવામાં આપણે વાંધોય ના આવે, પછી સંશય ના થાય કે કોઈ પણ આ સામે દેખાય કાર્ય છે તો કોઈ કરવાવાળો હોવો જોઈએ, કોઈ સત્તા હોવી જોઈએ, એની પાછળ કોઈ પણ હોવું તો જોઈએ ને. કારણ કે કારણ વિના કોઈ વસ્તુ સંસારમાં ઉત્પન્ન થતી નથી. એટલે આપણે હંમેશા કારણ કોને મળે? ઈશ્વરને. ઈશ્વર બીજ. પુરુષોત્તમ આપણો પેલો અધ્યાયમાં જોઈએ તો ને એમાં ઈ જાણ ને હું બીજ છું. પરમાત્મા કહે કે હું સંસારનો બીજ છું. બીજ એટલે કારણ. એમાંથી આ ઝાડ થયું. એમ અશ્વત્થ વૃક્ષ ને આ બધું આપણે આવ્યું હતું ને ત્યારે ચર્ચા કે પીપળાના વૃક્ષને યારે ઉપમા આપીને સંસાર રૂપી વૃક્ષને ઉપમા આપીને બીજ રૂપ હું છું. ને પ્રકૃતિમાં બીજ મારું નાખું ત્યારે જળ પ્રકૃતિમાં ચૈતન્ય રૂપી બીજ તો આ બધું ઉત્પન્ન થાય એમ આવ્યું હતું. તો એ આપણા મત આ છે કે ભાઈ કાર્ય તો આપણે જોઈ શકીએ એટલે કાર્યનો સ્વીકાર કરવો કે આ હોય જ. ઉદાહરણ રૂપે આ ઝાડવાનું ઉદાહરણ આવતું શાસ્ત્રોમાં કે છોકરાને ભણાવતા હોય તો મોકલે, આ વડલાને ટેટો લઈ આવો, પછી કે બી માંથી કાઢો, ભાઈ કે બી ને તોડો, તેનું શું છે? તો કે કઈ બીમાં તો નીકળતો નથી કઈ. તો પછી આ વડલો ક્યાંથી આવ્યો? બીમાં તો કઈ દેખાતો નથી, કારણ કે અતિ સૂક્ષ્મ છે, એ નથી દેખાય. પણ એમાંથી વૃક્ષ પ્રગટ થાય જ એ આપણો અનુભવ છે. બહાર જોઈએ કે આ ઝાડું બીમાંથી થયું. તો બીજમાં વૃક્ષ છે એમ એ કારણમાં આપણે સ્વીકાર કારણનો કરવો જોઈએ. બીજું ઉદાહરણ આપે કે રાતે આપણે હુતાય થોડા બધા છાંટા આવી જાય આપણે ઉઠીને તો કે રાતે વરસાદ એવો લાગે. હવે બીજા કોઈ તર્ક પ્રધાન હોય તો કે તું રાતે જાગતો હતો કે ના હું ભૂઈ ગયો હતો. ભાઈ આપણે બે ભૂઈ ગયા હતા ને, પણ જો ને આ છાંટા ભીનું ભીનું થાય એટલે વરસાદ હોય. પછી કે જોયો ન તો કેમ કહેવાય કે વરસાદ છે? એ કે જોયો ન પણ આ દેખાય છે. આના ઉપરથી માનવું કે વરસાદ આવ્યો જોઈએ. વરસાદ હોય તો આ ન હોય. એમ ધુમાડો હોય ને અગ્નિ હોય. આ બધા અનુમાન પ્રમાણ થયા. ધુમાડો અગ્નિ વિના કોઈ દી ન હોય. આ અગ્નિ ધુમાડા વિના હોય શકે પણ ધુમાડો અગ્નિ વિના ન હોય. તો ધુમાડો દૂરથી જંગલમાં જોઈને આપણે અનુમાન કે આગ લાગે કે એમ આ બધા માન્યતા એના ઉપરથી આપણે શ્રદ્ધા બાંધી દઈએ. એટલે અહીંયા કે પરમાત્મા છે એવી શ્રદ્ધા થતાં જ તે પરમાત્માની તરફ ખેંચાય. અત્યારે તે પરમાત્માથી વિમુખ થઈને જ સંસાર તરફ વળેલો છે. તે પણ સંસારમાં શ્રદ્ધા વિશ્વાસ હોવાથી જ મળ્યો. એટલે એને ત્યારે સંસારમાં પહેલા શ્રદ્ધા વિશ્વાસ એટલે કે સંસાર જ મેળવવા જેવો છે, એમાં જ સુખ શાંતિ આનંદ છે એવી એની શ્રદ્ધા હતી. એટલે અટણા સુધી સંસારમાં વિષયો પાછળ દોડ્યું.
હવે એને સમજાણું કે જે પરમાનંદ, પરમ તૃપ્તિ, મુક્તિ, મોક્ષ, જે દુઃખની નિવૃત્તિ, પરમાનંદ પ્રાપ્તિ તો પરમાત્માનું છે, અને પરમાત્મા તો જોવા નથી મળતો. તો આવી રીતે પછી આ વાંચન ને સાંભળવાથી એને એ વિશ્વાસ લેશે, શ્રદ્ધા, એટલે એના તરફ વળે. પરંતુ તે વાસ્તવિક શ્રદ્ધા નથી, પરંતુ શ્રદ્ધાનો દુરુપયોગ. સંસાર તરફ વળ્યો ને એ એમ કે એની વાસ્તવિક શ્રદ્ધા નહોતી. એવું જે માનતો હતો કે સુખ મળશે એવું તો એમાં હતું નહીં. જેમ કે સંસારમાં તે રૂપિયા પર વિશેષ શ્રદ્ધા કરે, રૂપિયામાંથી સર્વ કાંઈ મળી જાય છે, આ કાંઈ શ્રદ્ધા છે? રૂપિયાથી સર્વ કાંઈ મળે છે? એમ કે એવી એની માન્યતા હતી, તેને સંસાર તરફ વળ્યો હતો અને દોડતો હતો. કારણ કે બાળપણમાં ખાવાના નમવાના પદાર્થ પૈસાથી મળતા હતા. એવું જોઈ જોઈને પૈસાને માની લીધા કે ભાઈ પૈસા હોય તો બધું મળે. એટલે માણસ કે ભાઈ પૈસો હોય તો અટાણે બધું થઈ જાય, બધું. અરે ગમે એ કામ હોય ને, એટલે તો કે ગમે એમ કરીને પૈસા કમાઈ લો ને, પૈસા આવે તો બધું મળશે. એટલે ખોટા આચાર કરો, કૌભાંડ કરો, ચોરી કરો, લૂંટ કરો, ગમે એમ કરીને પૈસા ભેગા કરી લો. એવી અટાણે તો વધારે માન્યતા થતી જાય કે જો પાછી સમજણ નથી તો શું કે ખબર. પણ એ સત્યની બધી વાતો જૂની થઈ ગઈ કે અટાણે તો જમાનો ખોટાનો આવ્યો, ખોટો કરો તો જ મળે. અહીંયા કે આ જોવાની બધા મજા કરે કે તું સત્યવાદી થયો, ફલાણો ઢીકડો હું તને મળ્યું કે જો ચારે બધું ફલાણો ઢીકડો થઈ ગયો, એને ગાડીઓ બંગલા જોવો તો ખરો. આ બાહ્ય જોઈને આ બધા હાથ ભરવાઈ જાય કે ભાઈ ખોટું કરવો જ પડે વ્યવહાર. આવી પછી શ્રદ્ધા બંધાઈ જાય તો એ અમુક પડી જાય. એટલે જેથી તે ભારે પતન ધાર્મિક શ્રદ્ધા હોય છે કે હું અમુક વર્ણ, આશ્રમ વગેરેનો છું, પરંતુ સૌથી ઊંચી શ્રદ્ધા પારમાર્થિક છે. આ જ વાસ્તવિક શ્રદ્ધા. એટલે કે પરમ અર્થ શ્રેષ્ઠ પામવા જેવું, મેળવવા જેવું, જાણવા જેવું જો હોય તો એ પરમ તત્વ છે, પરમાત્મા, ઈશ્વર. તો એ કોઈ વસ્તુ, વ્યક્તિ નથી પામવા જેવું. એટલે કે અટાણે નથી મળશે એમ નહીં, પણ એ જાણવા જેવું એમ કીધું. પામેલું તો છે, આપણને મળેલું છે, આપણું સ્વરૂપ છે, પણ એ આપણે અનુભવવાનું, જાણવાની વાત છે. અનુભૂતિ નથી આપણે. નહીં તો કંઈ પામવાનું વાત આવે એટલે એમ થાય કે તો અટાણે નથી ને આપણે આવું મહેનત કરી તો કંઈક ભવિષ્ય મળી જાય. આ ભવિષ્યમાં મળશે ને એ ભ્રાંતિ જ અટાણે વાસ્તવિક વર્તમાનમાંથી આપણે વિચલિત કરી દઈશું. અને અહીં છે, અત્યારે જ છે ને અહીંયા છે. જેવું આપણે એમ થાય કે અહીંયા નથી, ભવિષ્યમાં હશે, અથવા અહીંયા નથી ક્યાંક બીજે હશે, એટલે તમે વર્તમાનમાંથી ભવિષ્યની કલ્પનામાં તરત પાછા જતા રહે. એ માયા, મન. અથવા તો અહીં કરતા વ્યા મળશે, એટલે અહીં એના અત્યારે શબ્દો એના માટે કરો. અત્યારે ને અહીંયા જ છે, વર્તમાન એને કીધું. એ ધ્યાન આપણું સ્વરૂપ. તો આથી આપણે ભવિષ્યમાં તરત પાછા જતા રહીએ કે આમ કર્યું મળે. પાછું આપણે એમ માનીએ કે કંઈક કરવાથી મળે. હવે આ કરવાથી મળવાની વસ્તુ નથી, એ તો સ્વરૂપ છે. કરવાથી તો સંસારના વિષય મળે, કર્મથી કંઈ પ્રાપ્ત ન થાય. કર્મથી મેળવવાની વસ્તુ નહીં. કર્મ અમુક હદથી અંતઃકરણ શુદ્ધિ માટે જરૂરી છે. ઉપાસનાના આધારે આપણે કહીએ આપણે કર્મ તો છે, પણ એ એક મર્યાદા છે. કર્મથી કોઈ મળવાનું આ ફળ નથી, ઈશ્વર કે પરમાત્મા કે આત્મા. કારણ કે કર્મ જળ, સ્વભાવથી જળ છે. કર્મનો આરંભ થશે તે એનાથી પ્રાપ્ત થાય ફળ પણ એવું જ હોય. નાશવંત વસ્તુથી ફળ એ નાશવંત હોય. તો કર્મથી પ્રાપ્ત તો સંસારના વિષય થઈ શકે. આ જગતનું બધું કર્મથી મળે. અહીંયા આપણે મળેલું છે પણ જ્ઞાનથી મળે, કર્મથી નહીં. કર્મ અમુક હદું ઉપાસના અને આપણા અંતઃકરણની શુદ્ધિ માટે બતાવેલું છે. મન વિક્ષેપ દૂર કરવા બતાવેલું. અંતિમ પછી જે આવરણ અજ્ઞાન છે, હું પોતાને ન જાણતો, હું પોતે હોવા છતાં હું કોણ છું, તો એ અજ્ઞાનનું વિરોધી જ્ઞાન કીધું. એટલે ત્રીજું આવરણ જે છે, અજ્ઞાન રૂપી આવરણ, એ બોધથી દૂર થાય, શ્રવણથી, ગુરુના બોધ. એટલે 3 આવરણ છે. કર્મ બધા નિષ્કામ કર્મ કરવું ને એ બધું કરીએ છીએ, કર્મ જ કહેવાય. એટલે આપણે એમ થાય કે કરવાથી મળશે, પણ એ સમજવું જોઈએ કે કર્મ જરૂરી છે, પણ આટલા માટે. પછી એક મન વિક્ષેપ દૂર થઈ ગયો ને મનનું તક શુદ્ધિ થઈ ગઈ, તો એને પછી કર્મનું પ્રાધાન્ય નથી રહેતું. એ જ્ઞાન, અજ્ઞાનનું વિરોધી જ્ઞાન છે. કર્મ વિરોધી નથી. કર્મ કરવાથી અજ્ઞાન દૂર ન થાય. અંધારું કોઈ કર્મ કરવા દૂર થાય, પ્રકાશથી દૂર થાય, એમ અજ્ઞાન જ્ઞાનથી દૂર થાય. આ જ વાસ્તવિક પારમાર્થિક પરમ તત્વ જ પામવા જેવું છે, એવું છે ને સમજાણું. એ જ વાસ્તવિક શ્રદ્ધા.
અને તેનાથી જ કલ્યાણ થાય છે. શાસ્ત્રોમાં સંત મહાત્માઓના તત્વના જીવન મુક્તોમાં જે શ્રદ્ધાઓ છે તે પણ પારમાર્થિક. આ બધું આપણે વિરામ લઈએ. બહુ લાંબુ ઠીક નહીં, થોડો વચ્ચે વાગોળજો થોડો ભોજન પછી ભોજન એટલે વિરામ લઈએ. બપોર પછી 8 વાગે મળશું. પછી